નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 21 ઓક્ટોબર 2024 અત્યારના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે માવઠાની આગાહી કરવામાં આવી છે। ત્યારે આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હજુ 2 દિવસ સુધી ભારે માવઠું થઈ શકે છે। ઘણા બધા વિસ્તારોમાં માવઠાનો વરસાદ થયો છે, જેમાં દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાતના કેટલાક ભાગો હોય, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો તેમજ કચ્છના પણ થોડાક ભાગો છે જેમાં વરસાદ થયો છે। તો સૌરાષ્ટ્રના જૂનાગઢ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા આજુબાજુના ખેડૂતોને અને અમરેલી પંથકના જે ખેડૂતો છે તેમને મોટામાં મોટું નુકસાન થયું છે। મગફળી અને સોયાબીન જેવા પાકો નષ્ટ થયા છે, તો સરકારે પણ ખાસ સહાય કરવી જોઈએ। અત્યારે હાલ 100% સહાયની ખેડૂતોને જરૂરિયાત છે। તો જોઈએ આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે। તે પહેલાં વાત કરીએ, બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનવાનું છે। આ વાવાઝોડું જો આ દિશામાં આગળ વધે તો ગુજરાત તરફ આવવાના ચાન્સ થોડા ઘણા દિવાળી ઉપર રહેલા છે, એટલે કે ડીપ ડિપ્રેશન, વેલમાર્ક, લો પ્રેશર જેવી સિસ્ટમ બની અને ગુજરાત સુધી પહોંચે તો પણ ગુજરાતમાં માવઠું 28, 29, 30 તારીખની અંદર થવાની શક્યતાઓ છે। તો જોઈએ આજની લેટેસ્ટ અપડેટ। હવે આપણે જોઈએ આજની લેટેસ્ટ અપડેટ। તો આજે અત્યારના સમયગાળા દરમિયાન આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે, જેમાં ખાસ કરીને આપણે જોઈએ તો પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગર, અમરેલીના દરિયાકાંઠાના વિસ્તારો, જેમાં ખાસ કરીને ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે, ભાવનગર છે, સિહોર છે, બુધેલ, પાલીતાણા, તળાજા તેમજ ઘોઘા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ મહુવા, રાજુલા, ઉના આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે। અને અત્યારે અરબ સાગરની અંદર મહુવા, તળાજાની નજીક દરિયાની અંદર જે સિસ્ટમ સક્રિય છે, જેના કારણે વરસાદની સંભાવના ગણી શકાય। તેમજ દહેજ હોય, ભરૂચ હોય, કોસંબા હોય, તેમજ વંકલ આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા તેમજ વાંસદા, વલસાડ, વાપી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે। અત્યારે હાલ અરબ સાગરની અંદર સિસ્ટમ ઘણી દૂર છે, પરંતુ બંગાળની ખાડીના ભેજવાળા પવનો અસર કરતા હોય અરબ સાગરની છેલ્લી પાંખ અત્યારે હાલ આપણા ગુજરાત સુધી પહોંચી રહી છે। હવે આપણે જોઈએ બપોરની અપડેટ। તો ગઢશીશા, માંડવી, મુંદ્રા, નલિયા આ બધા કચ્છના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે। તેમજ સૌરાષ્ટ્રમાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવડ, ભાણવડ અને પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે, કુતિયાણા છે, ઉપલેટા છે, જૂનાગઢ, કેશોદ તેમજ વિસાવદર, વેરાવળ, માંગરોળ, કોડીનાર, તુલસીશામ, ઉના, રાજુલા, મહુવા આ બધા વિસ્તારોમાંથી ક્યાંક ક્યાંક વરસાદની સંભાવના ગણી શકાય। જોઈએ સાંજના 5-6 વાગ્યા સુધીની અપડેટ, જેમાં કચ્છની અંદર ખાવડા હોય, લખપત હોય, નલિયા હોય, ભુજ, માંડવી ને ગાંધીધામ, રાપરમાં પણ ઝાપટા પડશે। તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે, જેમાં ખંભાળિયા, ભાટિયા, લાલપુર, કાલાવડ, રાજકોટ, સાવડી, ધ્રોલ, જામનગર તેમજ મોરબી, ખાડોલી આજુબાજુના જે વિસ્તારો છે, વાંકાનેર છે, ચોટીલા સાઈડના જે વિસ્તારો છે, તેમજ રાણપુર, બોટાદ, ગઢડા, બરવાળા તેમજ જસદણ, શાપર, વેરાવળ, રાજકોટ, કાલાવડ સાઈડના જે વિસ્તારો છે, જેમાં સૌથી વધારે ભાણવડથી કુતિયાણા, ઉપલેટા, જૂનાગઢ, જેતપુર, ગોંડલમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે। કેશોદ, માંગરોળ, વિસાવદર, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર, તુલસીશામ, રાજુલા, મહુવા, કોડીનાર, ઉના, વેરાવળ સાઈડના જે વિસ્તારો છે, તેમજ સાવરકુંડલા સાઈડના વિસ્તારો છે, પાલીતાણા છે, જેસર બગદાણા પંથક છે, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે। દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વલસાડ, ડાંગ, તાપી, નવાપુર, સુરત આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે। હવે રાત્રિના 7-8 વાગ્યાના સમયગાળાથી લઈ અને 9-10 વાગ્યાના સમયગાળા સુધીની અપડેટ જોઈએ તો વિરમગામ, સુરેન્દ્રનગર, ધોળકા, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, મહેસાણા સાઈડના વિસ્તારો તેમજ રાજકોટ, ગોંડલના વિસ્તારો, બોટાદ, ભાવનગરના કોઈ વિસ્તારો કે જેમાં વરસાદની સંભાવના છે। દક્ષિણ ગુજરાતની વાત કરીએ કોસંબા, વંકલ, ઉંબરપાડા, ડેડિયાપાડા, સુરત, બારડોલી, તાપી, નવસારી, નવાપુર તેમજ બિલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, વલસાડ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે।
હવે આપણે જોઈએ રાત્રે 12-1 વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ, જેમાં બોરસદ હોય, ખંભાત હોય, વડોદરા હોય, સાપાનેર હોય, છોટાઉદેપુર, ડભોઈ, કરજણ, કવાંટ, અલીરાજપુર તેમજ બાલાસિનોર, લુણાવાડા, બાયડ, કપડવંજ, જહલોદ, પીપલોદ, દાહોદ પંથકમાં ભારે વરસાદ, છોટાઉદેપુર પંથક, કરજણ, ભરૂચ સાઈડના વિસ્તારોમાં પણ રાત્રે વરસાદ આપણને આજે જોવા મળશે અને આવતીકાલે વહેલી સવારે 6 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં સુરત, તાપી, નવાપુર, નર્મદા તેમજ ડેડિયાપાડા, ઉંબરપાડા, વલસાડ, નવસારી, ડાંગમાં પણ વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે એટલે કે 22 તારીખની અંદર બપોર પછીની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળશે. ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, ગોંડલ, રાજકોટ, જામનગર, જસદણ, અમરેલી તેમજ સૌથી વધારે વેરાવળ, ઉના, મહુવા સાઈડના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતની અંદર નડિયાદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગમાં પણ આવતીકાલે 22 તારીખમાં વરસાદ જોવા મળશે. ત્યાર પછી ધીમે ધીમે સિસ્ટમની અંદર ફેરફારો થશે. 23 તારીખની અપડેટ જોઈએ, જેમાં છૂટો છવાયો વરસાદ આપણા વેરાવળ આજુબાજુના વિસ્તારોમાં ક્યાંક જોવા મળશે. બાકી વરાપનો માહોલ રહેશે, કારણ કે સિસ્ટમ હવે વિખેરાઈ શકે. ત્યારે એક બંગાળની ખાડીમાં સાયક્લોનિક સિસ્ટમ બનવાની છે, જે આગામી સમયની અંદર આગળ વચ્ચે આપણે જોઈ શકીએ છીએ. આ જે સિસ્ટમ છે તેની મજબૂતાઈની વાત કરીએ તો આ સિસ્ટમ ધીમે ધીમે 24-25 તારીખમાં કાંઠે ટકરાયા પછી તે પશ્ચિમ દિશામાં આગળ વચ્ચે મુંબઈ, મહારાષ્ટ્ર સુધી પહોંચતા વિખેરાઈ શકે. પરંતુ જો મજબૂત બને તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના જે ભાગો છે તેમાં તે અસર કરી શકે છે. તો આ રીતે સિસ્ટમની અસર આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની વાત કરીએ તો ઓલ ઓવર ગુજરાતના વિસ્તારોમાં 22 થી 25ના જોટાના પવનો રહેશે આવતીકાલે અને 23 તારીખ સુધી. આ રીતે નોર્મલ પવનની ઝડપ રહેશે, પરંતુ જે વાવાઝોડું બંગાળની ખાડીમાં બન્યું ત્યાં 100 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ સાથે તે 24 તારીખમાં ટકરાવવાની સંભાવના છે. તેની પવનની ઝડપ 112 કિલોમીટર પ્રતિ કલાકની હશે અને તે ટકરાવવાનું છે તે વિસ્તારોની આપણે સારસા કરીએ તો ખાસ કરીને ભુવનેશ્વર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં તે 25 તારીખે વહેલી સવારે 5-6 વાગ્યાના અરસામાં ટકરાઈ શકે. ત્યારે 105 કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ હશે, જે રાયપુર આજુબાજુ થઈ અને આગળ વધવાની સંભાવના હતી. ત્યાં જબલપુર, રાયપુર, ચંદ્રપુર આ બધા વિસ્તારોમાંથી પસાર થશે અને નબળું પડવાની શક્યતાઓ છે. તો આ રીતે ગુજરાતની અંદર અત્યારે હાલ માવઠાની સંભાવના રહેલી છે. તો જોઈએ હવે આપણે હવામાન વિભાગની લેટેસ્ટ. હવે આપણે જોઈએ 850 SPA ઉપરની સ્થિતિ, જેમાં ખાસ કરીને આપણે જોઈ શકીએ છીએ જે અમરેલી, જૂનાગઢ વિસ્તારના જે ભાગો છે જેમાં તેમજ દેવભૂમિ દ્વારકા સુધીના જે ભાગો છે તેમાં 90% પ્લસ ભેજનું પ્રમાણ જોવા મળે છે 850 SPA ઉપર અને 700 SPA ઉપર. તો આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના આપણે ગણી શકીએ છીએ. તો હવે આપણે જોઈએ આગળની વાવાઝોડાની અપડેટ, જેમાં ખાસ કરીને કયા વિસ્તારમાંથી આ સાયક્લોનિક સિસ્ટમ જે બનવાની છે અને પસાર થવાની છે. તો અત્યારે લાભ જોઈ શકો, અહીં જે સિસ્ટમ બનવાની છે તેની ઘાતક અસર ગુજરાત સુધી પહોંચવાની હાલ કોઈ સંભાવના આપણને જણાતી નથી, કારણ કે આ જે સિસ્ટમ છે તે આપણા સુધી પહોંચવાની કોઈ શક્યતાઓ પણ દેખાતી નથી. 25 તારીખની અપડેટ જોઈએ તો આ જે સિસ્ટમ છે તે આ વિસ્તારોમાં એટલે કે બાંગ્લાદેશ તરફ તે જઈ રહી છે અને ગુજરાતની અંદર વાતાવરણ સૂકું રહી શકે. હવે આપણે જોઈએ હવામાન વિભાગ દ્વારા જે ગઈકાલે એટલે કે 20/10/2024 અને સાંજના 6 વાગ્યાની જે અપડેટ આપવામાં આવી છે તેની વાત કરીએ આપણે. ગુજરાતના કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદની સંભાવના છે? તો ઘણા બધા સ્થળો પર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની અંદર હજુ આગામી 2 દિવસ છૂટો છવાયો વરસાદ રહેશે. ત્યાર પછી 22-23 તારીખમાં દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક ઝાપટા પડશે. બાકી હવે જોઈએ આપણે કે આજે 20-10 થી 24 કલાક સુધી ભારે વરસાદની જે ચેતવણી છે તે રાજકોટ હોય, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારોમાં રહેશે. તેમજ ખાસ કરીને તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દાદરા, દમણ, નગર હવેલીમાં ભારે માવઠાના સંજોગો હજુ રહેશે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીની વાત કરીએ તો કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાત આ બધા વિસ્તારોમાં હજુ આવતા 48 કલાક સુધી થંડરસ્ટોર્મની એક્ટિવિટી જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં 22 તારીખની સાંજના 6 વાગ્યા સુધીની ખાસ અપડેટ કે જેમાં માવઠું થઈ શકે. બાકી 23, 24, 25, 26, 27, 28 તારીખ સુધી વરસાદની
કોઈ ગતિવિધિ અત્યારે હાલ દેખાતી નથી, તો ખેડૂતો મગફળીનું કાર્ય કરી શકે છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.